વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ઇમેજ જોઈને ખ્યાલ આવી જશે કે આપણે ટ્રિપલ ઇન્ટિગ્રેશન ટોપિકની શરૂઆત કરતાં પહેલાં આપણે એ સમજી લઈએ કે કેવા ટાઈપના અથવા તો કેવા શેપના કર્વનું આપણે ટ્રિપલ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીએ છીએ અથવા તો વોલ્યુમ ફાઇન્ડ કરીએ, માસ ફાઇન્ડ કરીએ, કઈ રીતે કરવું એ તમે પહેલાં તો ફિગર જોઈ લ્યો, પછી એના એક્ઝામ્પલ સોલ્વ કરશું, એની ડેફિનેશન. હવે અહીંયા જે તમે ઇમેજ જોઈ શકો છો XYZ ડાયમેન્શનલ સ્પેસમાં એ આર્બિટરી કોઈ શેપ છે. અહીંયા D to E સુધીનું હોલ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું. આપણે ટ્રિપલ ઇન્ટિગ્રેશનની મદદથી આપણે આ આર્બિટરી શેપનું વોલ્યુમ ફાઇન્ડ કરી શકશું. નેક્સ્ટ ફિગર જોઈએ. અહીંયા આ શેપ છે કે આ શેપનું આપણે વોલ્યુમ અથવા તો માસ ફાઇન્ડ કરવું હોય તો કઈ રીતે કરશું એની ડેફિનેશન જોશું, તમને ક્લિયર થશે. અહીંયા જે સોલિડ રિજન છે એને આપણે નાના નાના પાર્ટીશનમાં ડિવાઈડ કરીએ છીએ n જેટલા, ને નાનામાં નાના જે પાર્ટીશન છે અથવા તો નાનામાં નાનો જે સબ રેક્ટેંગલ સોલિડ રિજન મળે છે એ દરેકને આપણે 1 to n સુધીનું જે સમ લેવામાં આવે તો હોલ એની સમની લિમિટ લેશો એટલે તમને હોલ રિજન સોલિડ રિજન પરનું ઇન્ટિગ્રેશન મળશે. અહીંયા તમે આર્બિટરી શેપ જોઈ શકો છો. આર્બિટરી શેપનું આપણે વોલ્યુમ ફાઇન્ડ કરવું છે, મતલબ કે એનું ટ્રિપલ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું. તમને આવા ઘણા બધા આર્બિટરી શેપ જોવા મળશે. તો હવે સ્ટાર્ટ કરીએ ટ્રિપલ ઇન્ટિગ્રેશન. ટ્રિપલ ઇન્ટિગ્રલ એઝ અ લિમિટ ઓફ સમ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા XYZ પ્લેનમાં સોલિડ રિજન પરનું ટ્રિપલ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું છે. આ સોલિડ રિજન કે જેને આપણે V વડે દર્શાવીએ. હવે આ સોલિડ રિજન કે જેનું ટ્રિપલ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવા માટે એના નાના નાના પાર્ટીશન લઈએ અથવા તો n જેટલા સબ રેક્ટેંગલ સોલિડ કે જેને આપણે ડેલ્ટા V1, ડેલ્ટા V2 અપ ટુ ડેલ્ટા Vn વડે દર્શાવીએ. આ દરેક સબ રેક્ટેંગલ સોલિડ્સ કે જેને આપણે એનો સમ કરી અને હોલ રિજન પરનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવું છે. તો ચેક કરીએ આપણે એની ડેફિનેશન. કન્સિડર અ ફંક્શન f of x, y, z which is continue at every point of finite region V of 3-dimensional space. It means અહીંયા જે ફંક્શન આપણે કોના થ્રુ કન્સિડર કરીએ છીએ? f of x, y, z. f of x, y, z શા માટે? એ 3 ડાયમેન્શનલમાં છે એટલા માટે x, y, z. એટલે આ ફંક્શનને આપણે f of x, y, z વડે દર્શાવીએ. વિચ ઇઝ કન્ટિન્યુ એટ એવરી પોઈન્ટ ઓફ ફાઇનાઇટ રિજન V, કે જે દરેક પોઈન્ટ કેવા છે? કન્ટિન્યુઅસ છે ઓફ 3-dimensional સ્પેસ. હવે ડિવાઈડ ધીસ રિજન V ઇન્ટુ n સબ રેક્ટેંગલ સોલિડ. આ જે સોલિડ રિજન છે એને આપણે n જેટલા ભાગ પાડીએ અથવા તો એના n જેટલા પાર્ટીશન લઈએ વિથ ધ વોલ્યુમ ડેલ્ટા V1, ડેલ્ટા V2 અપ ટુ ડેલ્ટા Vn. આ સોલિડ રિજનનું n જેટલા પાર્ટીશન પાડીએ તો તમને n જેટલા જે મળે છે વોલ્યુમ સોલિડ સબ રેક્ટેંગલ સોલિડ કે જેનું વોલ્યુમ આપણે આ નાનામાં નાના પાર્ટીશન ને આપણે એને ડેલ્ટા V1 વડે દર્શાવીએ. આ સોલિડ સબ રિજનને સબ રેક્ટેંગલ સોલિડ્સને ડેલ્ટા V2 વડે દર્શાવીએ. આ સબ રેક્ટેંગલ સોલિડને ડેલ્ટા V3. એમાં તમને આ જે ફંક્શન છે એના n જેટલા પાર્ટીશન લ્યો તો તમને ડેલ્ટા Vn જેટલા નાના નાના સબ રેક્ટેંગલ સોલિડ્સ મળશે, બરોબર? વેર ડેલ્ટા Vi ઇટ મીન્સ શું? ડેલ્ટા Vi ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા Xi ઇન્ટુ ડેલ્ટા Yi ઇન્ટુ ડેલ્ટા Zi. ઇટ મીન્સ આ જે વોલ્યુમ છે નાનકડો સબ રેક્ટેંગલ સોલિડ જે 3 ડાયમેન્શનલમાં છે, મતલબ કે XY, XI, YI અને ZI પ્લેનમાં. તો એને આપણે આનું વોલ્યુમ ફાઇન્ડ કરવા માટેનું જે ફોર્મ્યુલા છે એને ડેલ્ટા Vi વડે દર્શાવીએ. ડેલ્ટા Vi ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા Xi ઇન્ટુ ડેલ્ટા YI ઇન્ટુ ડેલ્ટા ZI. એ તમને સોલિડ
સબ રેક્ટેંગલનું વોલ્યુમ મળશે બાય ડ્રોઈંગ પ્લેન પેરેલલ ટુ કોઓર્ડિનેટ્સ પ્લેન. Let xi, yi, zi be a arbitrary point in ith sub-rectangle solid, then consider the sum of type summation I is equal to 1 to n f of x, y, zi, yi, zi into delta vi. It means that અહીંયા જે દરેક પોઈન્ટ છે એ દરેક પોઈન્ટને આપણે કોના થ્રુ દર્શાવીએ છીએ? એફ ઓફ એક્સઆઈ વાયઆઈ ઝેડઆઈ. આ શું દર્શાવે છે? પોઈન્ટ દર્શાવે છે. આ કોઈ એક આર્બિટરી પોઈન્ટ છે એમ. આઈથ જેટલા રેક્ટેંગલ સોલિડ, ધેન કન્સિડર ધ સમ ઓફ ધ ટાઈપ સમેશન આઈ ઇઝ ઇક્વલ ટુ 1 to n એફ ઓફ એક્સ વાય એક્સઆઈ વાયઆઈ ઝેડઆઈ ઇન્ટુ ડેલ્ટા વીઆઈ. ઇટ મીન્સ આ દરેક પોઈન્ટનો જો સમ લેવામાં આવે તો તમને સમને કેમ લખવાનું? સમેશન આઈ ઇઝ ઇક્વલ ટુ 1 to n એફ ઓફ એક્સઆઈ વાયઆઈ ઝેડઆઈ ઇન્ટુ ડેલ્ટા વીઆઈ વિથ રિસ્પેક્ટ ટુ વોલ્યુમ. ડેલ્ટા વીઆઈનો મતલબ શું થશે? with respect to this sub-rectangle solid પરનું. ખ્યાલ આવી ગયો મિત્રો? It means summation I is equal to 1 to n f of xi yi zi into delta vi વડે દર્શાવીએ. આ દરેક પોઈન્ટનો દરેક સબ રેક્ટેંગલ સોલિડ પરનો સમ લેવામાં આવે તો આપણે એને કોના થ્રુ દર્શાવીએ? સમેશન આઈ ઇઝ ઇક્વલ ટુ 1 to n એફ ઓફ એક્સ આઈ વાય આઈ ઝેડ આઈ ઇન્ટુ ડેલ્ટા વીઆઈ. નેક્સ્ટ હવે ટ્રિપલ ઇન્ટિગ્રેશનની ડેફિનેશન જોઈએ. ડેફિનેશન ટ્રિપલ ઇન્ટિગ્રલ. હવે વિદ્યાર્થી મિત્રો, ટ્રિપલ ઇન્ટિગ્રેશનની ડેફિનેશન પણ તમને પૂછાય છે તો આ ડેફિનેશન તમારે લખવાની રહેશે અને યાદ પણ રાખવાની રહેશે. આ ડેફિનેશન થ્રુ આપણે એના એક્ઝામ્પલને સોલ્વ કરશું. આ ડેફિનેશનને બરોબર યાદ રાખજો. લેટ એફ ઓફ એક્સ વાય ઝેડ બી ફંક્શન ડિફાઇન ઇચ પોઈન્ટ. ઇટ મીન્સ કે ફંક્શન દરેક પોઈન્ટ આગળ ડિફાઇન હોવું જોઈએ, તો ને તો જ આપણે એની ઉપર ચર્ચા કરી શકીએ. હવે ડેફિનેશન સ્ટાર્ટ કરીએ. લેટ ફંક્શન એફ ઓફ એક્સ વાય ઝેડ બી એ કન્ટિન્યુઅસ એન્ડ single value function of x, y, z. Let v be a bounded volume by surface as divide volume v into sub volumes, say delta v1, delta v2 up to delta vn. Then the triple integral of f of x, y, z over the volume v is defined as triple integration f of x, y, z into dv is equal to triple integration f of x, y, z. And delta v ને આપણે કોના થ્રુ દર્શાવીએ છીએ? ઇટ મીન્સ એ 3 ડાયમેન્શનમાં છે એટલા માટે આપણે એને ડેલ એક્સ, ડેલ વાય, ડેલ ઝેડ વડે દર્શાવીએ છીએ. અથવા તો લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ સમેશન i ઇઝ ઇક્વલ ટુ 1 to n f of x, y xi yi zi into delta xi delta yi into delta zi, where delta xi delta yi delta zi is equal to delta vi. આ શું દર્શાવે છે? વોલ્યુમ ઓફ ith સબ વોલ્યુમ. એન્ડ xi yi zi be the any point in ith sub interval. હમણાં આપણે સોલિડ રિજિયન કે જે એક્સ વાય ઝેડ ડાયમેન્શનલમાં મતલબ કે 3 ડાયમેન્શનલમાં આ સોલિડ રિજિયન પર આપણે એન જેટલા પાર્ટીશન લીધા, મતલબ કે એન જેટલા ભાગ પાડતા હતા, ત્યારે આપણે સબ રેક્ટેંગલ સોલિડ કે જેના વોલ્યુમ ડેલ્ટા V1, ડેલ્ટા V2 અપ ટુ ડેલ્ટા Vn મળ્યું, બરાબર. અને એ ફંક્શન કેવું હતું? બાઉન્ડેડ. જો અહીંયા લેટ ફંક્શન બી એ કન્ટિન્યુ એન્ડ સિંગલ વેલ્યુ ફંક્શન ઓફ એક્સ વાય ઝેડ V be the bounded volume by surface as divide the volume V into sub volumes, say delta V1, delta V2 up to delta Vn. Then the triple integral of f of x, y, z over the volume V is defined as this. જો આ સોલિડ સબ રિજિયન પર નાના નાના n જેટલા પાર્ટીશન લઈએ અને તમને n જેટલા સબ રેક્ટેંગલ સોલિડ મળે તો એનું જે ઇન્ટિગ્રેશન કે જેને આપણે દર્શાવીએ છીએ ટ્રિપલ ઇન્ટિગ્રેશન એફ ઓફ એક્સ વાય ઝેડ ડેલ વી વડે. બટ ડેલ વી મતલબ એ 3 ડાયમેન્શનલમાં છે એટલે કે આપણે
ડેલ એક્સ ઇન્ટુ ડેલ વાય ઇન્ટુ ડેલ ઝેડ વડે દર્શાવીએ, અથવા તો જો આ દરેક ફંક્શનની લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ લેવામાં આવે તો એ શું મળે છે, આપણને ઇન્ટિગ્રેશન મળે છે ઓવર ધ રેક્ટેંગલ સોલિડ્સ પર. ઇટ મીન્સ લિમિટ એક્ઝિસ્ટ હોવી જોઈએ તો ને તો ટ્રિપલ ઇન્ટિગ્રલ એક્ઝિસ્ટ થાય. આ બંને ડેફિનેશન જો ટ્રિપલ ઇન્ટિગ્રેશન એક્ઝિસ્ટ હોય તો એની લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ સમેશન I ઇઝ ઇક્વલ ટુ 1 to n f of xi yi zi ઇન્ટુ ડેલ્ટા xi ઇન્ટુ ડેલ્ટા yi ઇન્ટુ ડેલ્ટા zi. આ ડેફિનેશનનો યુઝ કરીને આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીએ. આ ટ્રિપલ ઇન્ટિગ્રેશનની ડેફિનેશન છે. ટ્રિપલ ઇન્ટિગ્રેશનના એક્ઝામ્પલ જોઈએ. ફર્સ્ટ એક્ઝામ્પલ, find the value of triple integration 0 to a 0 to integration 0 to b integration 0 to c function x plus y plus z into del x into dy into dz. Solution: I is equal to integration 0 to a integration 0 to b integration 0 to c function x plus y plus z into dx into dy into dz. આ જે ઇન્ટિગ્રેશન છે એને આપણે I વડે દર્શાવીએ. હવે મિત્રો અહીંયા જે ઇન્ટિગ્રેશન આપેલું છે એની ઓર્ડર કઈ છે, જેવું આપણે ડબલ ઇન્ટિગ્રેશનમાં ભણ્યા એવી રીતે આની ઓર્ડર કે જેને રિલેટેડ આ કઈ ઇનર લિમિટ કોની છે, સેકન્ડ ઇનર લિમિટ કોની છે ને આઉટર લિમિટ કોની છે એ તમને અહીંયા ઓર્ડર પરથી ખ્યાલ આવશે. અહીંયા dx તો ઇનર લિમિટ થશે આ એક્સની હશે. ફર્સ્ટ લિમિટ x ઇઝ ઇક્વલ ટુ 0 ટુ x ઇઝ ઇક્વલ ટુ c. સેકન્ડ dy એટલે કે સેકન્ડ ઇનર લિમિટ થશે y ઇઝ ઇક્વલ ટુ 0 ટુ y ઇઝ ઇક્વલ ટુ b એન્ડ dz જે આઉટર ઓર્ડર છે તો આઉટર લિમિટ બનશે z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ a. હવે ફર્સ્ટ ઓફ ઓલ આ ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x લઈએ. ધેરફોર આ બંને આઉટર લિમિટ છે, ફર્સ્ટ આઉટર એન્ડ સેકન્ડ આઉટર, તો એ એઝ ઇટ ઇઝ રાખીએ અને વિથ રિસ્પેક્ટ ટુ x ફંક્શનનું ઇન્ટિગ્રેશન લઈએ. I is equal to integration z is equal to 0 to z is equal to a as it is, integration y is equal to 0 to y is equal to b as it is, and integration લઈએ ફંક્શનનું with respect to x. તો અહીંયા આ ટર્મનું with respect to x ઇન્ટિગ્રેશન લઈએ તો xનું ઇન્ટિગ્રેશન x²/2 પ્લસ એક્સની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લઈએ ત્યારે y and z જે કોન્સ્ટન્ટ રહેશે તો y કોન્સ્ટન્ટ રહેશે. અહીંયા y ઇન્ટુ 1નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x પ્લસ z કોન્સ્ટન્ટ, z ઇન્ટુ 1 તો 1નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x શું થશે x એન્ડ લિમિટ મૂકો લોઅર લિમિટ 0 ટુ અપર લિમિટ c x ઇઝ ઇક્વલ ટુ c ઇન્ટુ dy dz એઝ ઇટ ઇઝ. હવે અહીંયા ઇન્ટિગ્રેશન લીધું તો જ્યાં તમને x દેખાય ત્યાં અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. I ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ a એઝ ઇટ ઇઝ, y ઇઝ ઇક્વલ ટુ 0 ટુ y ઇઝ ઇક્વલ ટુ b એઝ ઇટ ઇઝ, એન્ડ જ્યાં તમને x દેખાય ત્યાં અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. મતલબ કે xની વેલ્યુ શું થશે c²/2 પ્લસ y એઝ ઇટ ઇઝ, x છે ત્યાં c મૂકો પ્લસ x છે ત્યાં c મૂકો z ઇન્ટુ c માઇનસ લોઅર લિમિટ મૂકો, લોઅર લિમિટ જ્યાં x છે ત્યાં 0 મૂકો એટલે કે ટર્મ 0, આ ટર્મ 0 બનશે, ટર્મ 0 બનશે એટલે લખતા નથી, ઇન્ટુ dy ઇન્ટુ dz. નેક્સ્ટ હવે આ ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ y લ્યો ત્યારે ઝેડની લિમિટ કોન્સ્ટન્ટ રહેશે. ધેરફોર ઇન્ટિગ્રેશન I ઇઝ ઇક્વલ ટુ z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ a
એઝ ઇટ ઇઝ આ ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ વાય. એટલે કે અહીંયા આ ટર્મમાં વાયનું જ ઇન્ટિગ્રેશન રહેશે, સી અને ઝેડ એ કોન્સ્ટન્ટ રહેશે. અહીંયા c²/2 કોન્સ્ટન્ટ છે ઇન્ટુ 1, એટલે કે વિથ રિસ્પેક્ટ ટુ વાય ઇન્ટિગ્રેશન લ્યો c²/2 એઝ ઇટ ઇઝ, વાય 1નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ વાય, ઇટ મીન્સ વાય પ્લસ અહીંયા વાયનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ વાય, વાયનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ ડીવાય, મતલબ કે y²/2 એન્ડ સી છે એ કોન્સ્ટન્ટ છે, પ્લસ અહીંયા ઝેડ ઇન્ટુ સી કોન્સ્ટન્ટ વિથ રિસ્પેક્ટ ટુ ડીવાય ઇન્ટિગ્રેશન લઈએ ત્યારે, એટલે સી ઇન્ટુ ઝેડ કોન્સ્ટન્ટ ઇન્ટુ 1નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ ડીવાય, એટલે કે વાય. એન્ડ અપર લિમિટમાંથી લોઅર લિમિટ મૂકો, લોઅર લિમિટ 0 ટુ અપર લિમિટ y ઇઝ ઇક્વલ ટુ b ઇન્ટુ dz. હવે અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. આ ફંક્શનમાં જ્યાં y દેખાય ત્યાં અપર લિમિટ b મૂકો એન્ડ લોઅર લિમિટ 0 મૂકશું. ધેરફોર I ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ a, જ્યાં y છે ત્યાં અપર લિમિટ મૂકો c² ઇન્ટુ b બાય 2 પ્લસ y છે ત્યાં b મૂકો, એટલે કે b²/2 ઇન્ટુ c પ્લસ z ઇન્ટુ c, y છે ત્યાં શું મૂકો b, એન્ડ લોઅર લિમિટ જ્યાં y દેખાય ત્યાં 0 મૂકો. ટર્મ 0 બનશે, આ ટર્મ પણ 0 બનશે, આ ટર્મ પણ 0 બનશે, લખતા નથી, -0 ઇન્ટુ dz. હવે આ ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ z લ્યો. ધેરફોર I ઇઝ ઇક્વલ ટુ c² ઇન્ટુ b બાય 2 વિથ રિસ્પેક્ટ ટુ dz ની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લ્યો ત્યારે c²b બાય 2 કોન્સ્ટન્ટ, c²b/2 કોન્સ્ટન્ટ રહેશે ઇન્ટુ 1નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ dz શું થશે z પ્લસ b² ઇન્ટુ c/2 કોન્સ્ટન્ટ વિથ રિસ્પેક્ટ ટુ dz ની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લઈએ ત્યારે, ઇટ મીન્સ b² ઇન્ટુ c/2 કોન્સ્ટન્ટ વિથ રિસ્પેક્ટ ટુ dz શું થશે z પ્લસ ઝેડનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ dz, c ઇન્ટુ b કોન્સ્ટન્ટ, મતલબ કે z²/2 c ઇન્ટુ b. એન્ડ અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. લોઅર લિમિટ z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ a. હવે તમને આ ફંક્શનમાં જ્યાં તમને z દેખાય ત્યાં અપર લિમિટ a મૂકો એન્ડ લોઅર લિમિટ 0 મૂકશો. ધેરફોર I ઇઝ ઇક્વલ ટુ z છે ત્યાં શું મૂકો a, એટલે કે c² ઇન્ટુ b ઇન્ટુ a બાય 2 પ્લસ b² ઇન્ટુ c/2 ઇન્ટુ a પ્લસ z છે ત્યાં a² મૂકો a²/2 c ઇન્ટુ b એન્ડ લોઅર લિમિટ 0, ટર્મ લખતા નથી. આને વ્યવસ્થિત સિમ્પ્લિફાય કરીએ. આ ટર્મને I ઇઝ ઇક્વલ ટુ આ દરેક ટર્મમાંથી abc કોમન લ્યો, abc/2, ઇટ મીન્સ આ ટર્મમાંથી abc કોમન લ્યો, a ઇન્ટુ b ઇન્ટુ c/2 કોમન, એટલે અહીંયા શું રહેશે c પ્લસ આ ટર્મમાંથી abc કોન્સ્ટન્ટ લ્યો, શું બચ્યું b પ્લસ આ ટર્મમાંથી abc કોન્સ્ટન્ટ લ્યો abc/2, ઇટ મીન્સ a. અને વ્યવસ્થિત લખવું હોય તો I ઇઝ ઇક્વલ ટુ abc/2 a plus b plus c. This is our answer. Second example, find the value integration 0 to 1 integration 0 to x square
ઇન્ટિગ્રેશન 0 to x plus y ફંક્શન 2x minus y minus z into dz into dy into dx. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને કોન્સ્ટન્ટ ફંક્શન આપેલું હોય ત્યારે એની ઓર્ડર વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, વિથ રિસ્પેક્ટ ટુ વાય, વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ, તમે ફર્સ્ટ ઓફ ઓલ જેની સાપેક્ષ ઇન્ટિગ્રેશન કરવા ઈચ્છતા હોય એની સાપેક્ષ કરી શકો છો. જ્યારે કોન્સ્ટન્ટ લિમિટ આપેલી હોય ત્યારે, ઇટ મીન્સ તમે કોન્સ્ટન્ટ લિમિટ આપેલી હોય ત્યારે તમને 6 વખત તમે ઓર્ડર ચેન્જ કરી અને ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી શકો છો. પણ જ્યારે લિમિટ મતલબ કે ફંક્શનની લિમિટ કોન્સ્ટન્ટ ફોર્મમાં આપેલી ન હોય ત્યારે તમને જે ઓર્ડર આપેલી હોય એ ઓર્ડર મુજબ જ તમારે ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટિગ્રેશન કરવું પડશે. અહીંયા જે તમને આ કોની લિમિટ આપેલી છે ખ્યાલ ન આવે તો અહીંયા આ એનો ક્રમ મહત્ત્વનો બનશે. અહીંયા ફંક્શનની પાછળ dz ઇન્ટુ dy ઇન્ટુ dx આ જે ઓર્ડર પરથી તમે એની લિમિટ ડિસાઇડ કરી શકશો. એટલે કે આ લિમિટ કોની હશે? ઇનર લિમિટ. આ લિમિટ કોની હશે? ઇનર લિમિટ dz. તો આ લિમિટ હશે ઝેડની. z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ x પ્લસ વાય એન્ડ સેકન્ડ ઓર્ડર dy. તો અહીંયા જે સેકન્ડ ઇનર લિમિટ છે એ કોની હશે? વાયની. y ઇઝ ઇક્વલ ટુ 0 ટુ y ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર એન્ડ લાસ્ટ ઓર્ડર છે dx. તો અહીંયા લાસ્ટ આઉટર લિમિટ બનશે x ઇઝ ઇક્વલ ટુ 0 ટુ x ઇઝ ઇક્વલ ટુ 1. વિદ્યાર્થી મિત્રો, તમને આ ઓર્ડર આપેલી ન હોય ત્યારે આ ક્રમ મહત્ત્વનો બનશે. અહીંયા તમે ચેક કરજો કે આપેલ લિમિટ કોન્સ્ટન્ટ ફોર્મમાં છે. જો કોન્સ્ટન્ટ ફોર્મમાં આપેલી હોય તો તમે વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, વિથ રિસ્પેક્ટ ટુ વાય, વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ એમ ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી શકો, ટ્રિપલ ઇન્ટિગ્રેશન. બટ જ્યારે આ લિમિટ છે એ કોન્સ્ટન્ટ ફોર્મમાં નથી, મતલબ કે વેરિયેબલના ફોર્મમાં આપેલી છે અને તમે આને ડાયરેક્ટ ઓર્ડર ચેન્જ કરી અને ઇન્ટિગ્રેશન કરી શકતા નથી. જેવી રીતે આપણે ડબલ ઇન્ટિગ્રેશનમાં જોયું એવી રીતે ટ્રિપલ ઇન્ટિગ્રેશનમાં પણ થશે. જ્યારે કોન્સ્ટન્ટ લિમિટ આપેલી હોય ત્યારે એની ઓર્ડર તમે ડાયરેક્ટ ચેન્જ કરી, મતલબ કે 6 ટાઈમ તમે ઓર્ડર ચેન્જ કરી અને ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરી શકો છો. આમાં તમારે ઓર્ડર ચેન્જ કરવી હોય તો એની પ્રોસેસ છે આપણે જોશું. બટ અહીંયા એનું ઇવેલ્યુએટ કરવું હોય તો આ ઓર્ડરને તમારે ધ્યાનમાં રાખવું પડશે. હવે આપણે ઇન્ટિગ્રેશન લઈએ વિથ રિસ્પેક્ટ ટુ dz એન્ડ y એન્ડ x. લિમિટ yની અને xની લિમિટ કોન્સ્ટન્ટ રહેશે. ઇટ મીન્સ સોલ્યુશન ઇન્ટિગ્રેશન x ઇઝ ઇક્વલ ટુ 0 ટુ x ઇઝ ઇક્વલ ટુ 1, ઇન્ટિગ્રેશન y ઇઝ ઇક્વલ ટુ 0 ટુ y ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર એઝ ઇટ ઇઝ એન્ડ ફંક્શનનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ z લઈએ. અહીંયા ઝેડની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લઈએ એટલે કે 2x કોન્સ્ટન્ટ, 2x ઇન્ટુ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ મતલબ કે z પ્લસ માઇનસ વાય વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ લઈએ છે ઇન્ટિગ્રેશન ત્યારે કોન્સ્ટન્ટ રહેશે. માઇનસ વાય કોન્સ્ટન્ટ વિથ રિસ્પેક્ટ ટુ ઝેડ ઇન્ટિગ્રેશન મતલબ ઝેડ માઇનસ, અહીંયા માઇનસ સાઇન છે સોરી, ઝેડનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ ડીઝેડ મતલબ કે ઝેડ સ્ક્વેર બાય 2 એન્ડ લિમિટ લ્યો લોઅર લિમિટ z ઇઝ ઇક્વલ ટુ 0 ટુ z ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય એન્ડ લિમિટ dy dx એઝ ઇટ ઇઝ. હિયર આ ટર્મમાં આ બંને ટર્મમાંથી z કોમન લ્યો મતલબ કે 2x માઇનસ વાય ઇન્ટુ ઝેડ માઇનસ ઝેડ સ્ક્વેર બાય 2. હવે જ્યાં z દેખાય આ ફંક્શનમાં ત્યાં અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. હિયર લિમિટ જ્યાં z છે ત્યાં અપર લિમિટ x પ્લસ વાય માઇનસ જ્યાં z છે ત્યાં અપર લિમિટ મૂકો x પ્લસ વાય, અહીંયા z છે ત્યાં x પ્લસ વાય હોલ સ્ક્વેર બાય 2. હવે આ ટર્મને આપણે સિમ્પ્લિફાય કરીએ. આ દરેક ટર્મ બે ટર્મમાંથી x પ્લસ વાય કોમન લ્યો. હવે x પ્લસ વાય કોમન 2x માઇનસ વાય માઇનસ x બાય 2 માઇનસ y બાય 2. હવે 2x માઇનસ x બાય 2 મતલબ કે 2x માઇનસ x બાય 2 ઇઝ ઇક્વલ ટુ 4x માઇનસ x બાય 2 ઇઝ ઇક્વલ ટુ
3x/2 and -y/2 સિમ્પ્લિફાય કરીએ -2y -y/2 is therefore -3y/2 એટલે આ ટર્મ કેવી બની જશે -3x/2 -3x/2. Put this value in equation. It means આ ટર્મનું સિમ્પ્લિફિકેશન 3x/2 minus y -y/2 -3y/2. આ ટર્મમાં 3/2 કોમન લઈએ, therefore I is equal to 3/2 common, integration 0 to 1 integration 0 to x square x plus y as it is 3/2 common લઈએ તો x minus y into dy dx. હવે તમને ખ્યાલ છે x plus y into x minus y. It means 3/2 into 0 to 1 integration 0 to x square x plus y into x minus y. It means x square minus y square dy dx. હવે આ ટર્મનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ y લ્યો ત્યારે વિથ રિસ્પેક્ટ ટુ x કોન્સ્ટન્ટ રહેશે. Therefore I is equal to 3/2 integration x is equal to 0 to x is equal to 1 as it is. y ની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લ્યો ત્યારે આ ટર્મ x સ્ક્વેર વાળું as it is x સ્ક્વેર as it is with respect to dy ની સાપેક્ષ ઇન્ટિગ્રેશન લ્યો એટલે કે y minus y સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન y ક્યુબ by 3 લિમિટ લ્યો y is equal to 0 to y is equal to x square. હવે આ ફંક્શનમાં જ્યાં તમને y દેખાય ત્યાં અપર લિમિટમાંથી લોઅર લિમિટ બાદ કરો. Therefore I is equal to 3/2 integration x is equal to 0 to x is equal to 1 x square as it is y છે ત્યાં x square મૂકો it means x square minus y છે ત્યાં x square whole cube by 3 and lower limit જ્યાં y છે ત્યાં 0 મૂકો term 0 એટલે લખતા નથી into dx. Therefore I is equal to 3/2 integration x is equal to 0 to x is equal to 1 x square into x square x raised to 4 minus અહીંયા x raised to 6 by 3 into dx. હવે આ ટર્મનું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x લ્યો therefore I is equal to 3/2 x raised to 4 નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ x મતલબ કે x raised to 5 by 5 minus x raised to 6 નું ઇન્ટિગ્રેશન x raised to 7 by 3 as it is into 7 and limit લ્યો x is equal to 0 to x is equal to 1. Therefore I is equal to 3 by as it is. હવે જ્યાં x છે ત્યાં અપર લિમિટ 1 મૂકો and lower limit 0 મૂકો 1 raised to 5 by 5 minus 1 raised to 7 by 21 and lower limit 0. Therefore I is equal to 3 by constant 1 raised to 5 मतलब के 1/5 minus 1/21. આનું સિમ્પ્લિફિકેશન આપો તો તમને આન્સર મળશે I is equal to 8/35. This is our answer. Thank you.